વેગવાદાગના સમાચાર પર નજર કરીએ તો મહીસાગર જિલ્લામાં વન વિભાગની ગોરબેદરકારીના કારણે વાઘનું મોત નિપજ્યા બાદ થોડાક જ દિવસોમાં અહીં વાઘણ અને બાળવાઘના પંજાના નિશાનો જોવા મળ્યા છે. લુણાવડા તાલુકાના સિગ્નલી પાસે આવેલ ખેતરમાં વાઘણ અને બાળવાઘના પગલાના નિશાન જોવા મળ્યા બાદ વન વિભાગની ટીમે તપાસ હાથ ધરી છે. ગુજરાતમાં 34 વર્ષ બાદ એક શિક્ષકે લીધેલ વાઘની તસવીર બાદ વાઘની હાજરી જોવા મળી હતી, પરંતુ વન વિભાગ અને રાજ્ય સરકારની ગોરબેદરકારીના પગલે આનંદ ઓસરી જોવા પામ્યો હતો. વર્ષો બાદ જોવાયેલ વાઘનો લુણાવડા તાલુકાના કંતાર પાસે જંગલમાં મૃતદેહ મળી આવ્યો હતો, ત્યારે મહીસાગરના વન વિસ્તાર નજીકમાં વાઘણ અને બાળવાઘના પગમાર્ક જોવા મળ્યાને સ્થાનિકોએ દાવો કર્યો છે. એટલું જ નહીં, કંતારના જંગલમાં રાત્રે વાઘણની દહાડ સંભળાઈ રહી હોવાનું સ્થાનિકોએ દાવો કર્યો છે. ત્યારબાદ એ વાઘે કોઈ માર કર્યું નથી અને આપણને 26 તારીખના રોજ કંતાર જંગલ ભાગમાં મૃત હાલતમાં એ મળી આવ્યો હતો. એનું પણ આપણે તેના દ્વારા પીએમ કરાવી અને નમૂના સેમ્પલ લઈ અને એને તપાસ અર્થે લેબોરેટરીમાં આપણે નમૂના મોકલી આપ્યો છે. ત્યારબાદ મીડિયામાં અને પેપરમાં બાળ વાઘના પગલા અંગે જે સમાચાર પ્રકાશિત થયા હતા એ બાબતે અમે વન વિભાગે પણ નાઇટ વિઝન કેમેરા મૂકી એ એરિયાની આસપાસ તપાસ હાથ ધરી. એમાં નાઇટ વિઝન કેમેરામાં પુખ્ત હોયનો એક દીપડો અમને ત્યાં મળ્યો છે. એના પગલા અને ખેતરમાં જે પગલા મળ્યા હતા એની જાત એની જોડે સરખાવતા એ લગભગ પંજાના સરખા આવે છે. એટલે આપણે એવું કહી શકીએ છીએ કે આ જે પગલા છે એ દીપડાના છે. એટલે આ સિવાય વન વિભાગ પાસે એવી કોઈ માહિતી નથી કે આપણે અહીંયા વાઘના નિશાન છે કે પગલા છે. જ્યાં સુધી આપણે નજરે ના જોઈ લઈએ ત્યાં સુધી એની પુષ્ટિ કરવી હિતાવહ નથી. સર, વાઘના મોતના જે એફએસએલમાં મોકલાયા હતા એનો રિપોર્ટમાં શું છે સર? લુણાવડામાં વાઘણ અને બાળવાઘના પગલા પડ્યા હોવાનું જણાઈ આવતા ખેતર માલિક લક્ષ્મણભાઈ ગઢવીના પુત્રએ વન વિભાગને જાણ કરી હતી. બીજી તરફ સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે આ વિસ્તારમાં વાઘની ઉપસ્થિતિ છે. લુણાવડા તાલુકામાં સિગ્નલી પાસે આવેલ ખેતરમાં વાઘણ અને બાળવાઘના પગલાના નિશાનને વાઘ પ્રેમીઓમાં વાઘ હજુ છે તેની આશાનો સંચાર થયો છે, જેના પગલે વન વિભાગ દ્વારા આ અંગે જ્યાં વાઘણ અને બાળવાઘના પગલા જોવા મળ્યા હતા ત્યાં પહોંચી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. હવે આ અમારા સિગ્નલી ટીંબા સિગ્નલીનું ટીંબા ગામ છે, બરાબર. હવે આની થોડુંક આગળ તળાવ અને જંગલ જેવું છે. હવે આ રસ્તો એ જંગલમાં જાય છે અને ગામમાં જાય છે. હવે જોવાનું રહ્યું કે આ બાળવાઘ અને બે જાતના નિશાન છે, મોટી સાઇઝ અને નાની સાઇઝ, બરાબર. એટલે જે ગઢ પ્રમાણે જે લોકો કહેતા હતા કે અમે બાળવાઘ જોયેલો છે, બરાબર, એટલે એ હોઈ શકે ખરો. અહીંથી બે માતા અને એ બે બાળક જતા હોય એવું લાગી રહ્યું. વન વિભાગ શું કરી રહ્યું? વન વિભાગ આવીને ચોક્કસ તપાસ કરી રહી છે, બરાબર. એ આવી ગયા છે એટલે તપાસ ચાલુ છે. રાકેશ સુથાર સાથે લાઈવ ગુજરાત ન્યૂઝ મહીસાગર.